નમસ્તે મિત્રો, મારી ચેનલ પિયુષ સેરસિયાની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। જો તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી કરીને તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે। નમસ્તે મિત્રો, ધોરણ 5 ગણિત ગમ્મત, તેમાં એકમ છે બીજું, આકાર અને ખૂણા। ત્યાર પછી આગળની પ્રવૃત્તિ આવે છે કાગળના વિમાનમાં ખૂણા। તો એમાં પહેલા નંબરે કહે છે એક ચોરસ કાગળનો ટુકડો લ્યો। તો આપણે બાળ મિત્રો અહીંયા એક ચોરસ કાગળનો ટુકડો લીધો છે। તે 2 નંબરે કહે છે તેને અડધો ઘડી વાળી અને ખોલો। તો આપણે અડધો અહીંયાથી ઘડી વાળી દઈએ અને પછી પાછો ફરીથી ખોલીએ। ખોલી દીધો છે પાછો। ત્યાર પછી 3 નંબર કહે છે ખૂણાઓને કેન્દ્ર તરફ ઘડી વાળો જેથી કાગળ આખો દેખાય। તો ખૂણાઓ છે તેને આ રીતે આપણે ઘડી વાળવાની છે બાળ મિત્રો, જેથી કરીને કાગળ આખો દેખાય। ત્યાર પછી કહે છે ચોથા નંબરે કે લીલા ત્રિકોણને એવી રીતે વાળો કે જેથી P અને Q સ્પર્શે। અહીંયા P છે અને અહીંયા Q છે। બાળ મિત્રો આપણે P ખૂણો છે તે Q ને સ્પર્શે છે તે જોઈએ। P છે એ Q ને સ્પર્શી જાય છે। ત્યાર પછી આગળ જોઈએ 5 નંબર છે લંબચોરસના ઉપરના 2 ખૂણાને તૂટક રેખાઓની ઘડી વાળવાની છે। ત્યાર પછી મિત્રો કહે છે કે લંબચોરસને તેના ઉપરના 2 ખૂણાને તૂટક રેખા પર ઘડી વાળી દેવાની છે। તો આપણે અહીંયા તૂટક રેખા પર ઘડી વાળી દઈએ આ રીતે। ચિત્રમાં દેખાય છે તે રીતે આપણે ઘડી વાળેલી છે। ત્યાર પછી તમારો કાગળ આ પ્રમાણે દેખાશે। ચિત્રના એક નાના ત્રિકોણ દેખાશે। જો અહીંયા બાળ મિત્રો એક ત્રિકોણ દેખાય છે। ત્યાર પછી કહે છે કે કાગળને ઉલટાવી દો અને તૂટક રેખા સાથે અડધી ઘડી વાળી દો। તો આ રીતે આપણે અડધી ઘડી વાળવાનું કહે છે તો આપણે પણ વાળી દઈએ। ત્યાર પછી કહે છે કે હવે તેની પાંખ બનાવવા પીળા રંગની ધારને લાલ રંગની ધાર સાથે મેળવો। આ લાલ ધાર છે અને આ પીળી ધાર છે તો આપણે તેને મેળવવાની છે બાળ મિત્રો એની સાથે। મેળવી દીધી। ત્યાર પછી કહે છે બીજી બાજુ ફેરવી અને એને પણ એ જ રીતે કરવાની છે। તો એને પણ આપણે કરી દઈએ। હવે તમારું વિમાન ઉડવા માટે તૈયાર છે। સરસ રીતે જોવો તમે। તો સાચી વાત છે બાળ મિત્રો, વિમાન આપણું બની ગયું છે। તમે પણ જોવો છો તે રીતનું વિમાન છે। જ્યારે તમે વિમાનને ખોલો છો ત્યારે 45, 90ના ખૂણા ક્યાં રચાય છે તે શોધવાના છે। હવે અહીંયા આપણે બાળ મિત્રો જોઈએ તો 45નો ખૂણો, 90નો ખૂણો ક્યાં બને છે તે આપણે હવે આપણો મોરો છે એ વ્યવસ્થિત તૈયાર થઈ ગયો છે બાળ મિત્રો। આ છે એ 90નો ખૂણો બને છે। ત્યાર પછી એના કરતાં નાનો ખૂણો આ ખૂણો છે એ 45નો ખૂણો બને છે। તો આપણે પેનથી દર્શાવી જ દઉં જેથી કરીને તમને પણ સરળતા રહે। જો ખોલતા આ ખૂણો છે બાળ મિત્રો તો 90નો ખૂણો બને છે। આ ખૂણો છે બાળ મિત્રો અહીંયાથી અહીંયા સુધીનો તો આ ખૂણો 45નો ખૂણો બને છે। તે જ રીતે અહીંયા સામે પણ ખોલીએ તો આ ખૂણો 90નો બનશે। તો આ ખૂણો છે અહીંયાથી આ તો એ 45નો બનશે। આ રીતે તમે અહીંયા જે ડિઝાઇન જોશો ત્યાં તમને ખબર પડશે કે ક્યાં 45નો બને છે, ક્યાં 90 અંશનો ખૂણો બને છે।